દર્શક મિત્રો, સત્તાના સંગ્રામમાં આજે આપણે આવી પહોંચ્યા છીએ અહીંયા ભટાર વિસ્તારમાં. અને ભટાર વિસ્તારમાં આપણને જે પૂર્વ વિરોધ પક્ષના નેતા બાબુભાઈને જેઓ જમીની હકીકત સાથે જોડાયેલા છે અને વારંવાર લોકપ્રશ્ન અને પબ્લિકની જે સામાન્ય બાબતો હોય એ બાબતે વારંવાર રજૂઆત કરતા રહે છે, તો આ વખતે 2019ની લોકસભાની ચૂંટણીમાં કયો મુદ્દો રહેશે તે એમની સાથેથી પૂછશું. જી, તમારું સ્વાગત છે એબી ન્યૂઝ ચેનલ પરથી બાબુભાઈ. બાબુભાઈ, જે 2019ની ચૂંટણી છે તો કયો મુદ્દો લોકો જોઈને મતદાન કરશે? પહેલો મુદ્દો તો શહેરમાં જે શિક્ષિત લોકો છે અને જે લોકો બેકાર છે. આજે ગ્રેજ્યુએટ શહેરમાં 3 લાખ લોકો બેકાર છે. અત્યારે સફાઈ કામદારમાં ક્લાસ 4ની ભરતી થઈ એમાં 1 લાખ અરજી આવેલી, એમાંથી 1,200 જણને નોકરી મળી. એનો મતલબ કે બીજા બધા આજે જો અરજી લેવા જાય તો બીજા 1.5 લાખ લોકો શિક્ષિત છે અને બેકાર છે. શિક્ષિતનો મુદ્દો મેઇન રહેશે અને ત્યાર પછી રહેશે મહિલા 30%, કે ભાઈ મહિલાને 30%. આનંદીબેન હતા સીએમ ત્યારે કહી ગયેલા કે મહિલાને 30% અમે આપીશું, નોકરીમાં બી આપીશું અને રાજકારણમાં કોર્પોરેશન હોય કે રાજ્ય કઈ બી વસ્તુ હોય 30% અમે આપીશું. પણ આજની તારીખમાં કોર્પોરેશનમાં જે 2,200 માણસોને લીધા એમાં મહિલાને 30% આપી નથી. એટલે શિક્ષિત બેરોજગારનો મુદ્દો અગત્યનો રહેશે. જી, કોંગ્રેસ દ્વારા જે ચૂંટણી ઢંઢેરો બહાર પાડવામાં આવ્યો છે એમાં દરેક વ્યક્તિને, ખેડૂતોને જે 72,000ની સહાય કરવામાં આવશે, અને બીજેપીએ જે ઢંઢેરો બહાર પાડવામાં આવ્યો છે એમાં જે માત્ર અને આખા વર્ષ દરમિયાન 6,000 રૂપિયામાં આપવા આવશે, તો શું કહેશે બાબતે? કોંગ્રેસે 72,000 એટલે 1 મહિને 6,000, અને ભાજપે જે હમણાં કરેલું છે તેમાં ખાલી ફક્ત ને ફક્ત મહિને 2,000 મળે છે. કોંગ્રેસે ખૂબ સ્ટડી કરીને, વિચારીને, અભ્યાસ કરીને આ વસ્તુ કરેલી છે. એટલે જો સરકાર આવી અમારી તો પહેલું કામ આ, તે પણ મહિલાઓના ખાતામાં જશે. આ 6,000 વર્ષે 72,000 આ ગરીબ લોકોના ખાતામાં જશે. જી, આપણે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ દ્વારા જે આમને સામને ચોકીદાર ચોર છે એની જે લડાઈ ચાલી રહી છે તે બાબતે શું કહેશો? દિલ્હીની વાત નથી કરતો, ખાલી સુરતની વાત કરું. સરદાર બ્રિજ પર બાકરા મૂકેલા હતા, એ બાકરા ચોરાઈ ગયા. પછી ત્યાં સ્થળ પર અમે ગયા અમારા નેતા બાબુભાઈ રાયકા સાથે. સ્થળ પર ગયા તો ત્યાં એક ચનાવાળો બેઠેલો હતો, એક ચાઈવાળો બેઠેલો હતો. અમે પૂછ્યું કે આટલા બધા બાકરા ચોરાઈ કેવી રીતે જાય છે? તો એને અમે સવાલ કર્યો કે કોણ ચોરી જાય છે? અહીંયા વોચમેન તો છે, સિક્યુરિટી છે. એટલે કે સાહેબ, આ સિક્યુરિટી હમણાં છે ને રજા પર ગયો છે. પણ મને બી એવો ચનાવાળો એવું કહેતો હતો કે મને બી ડાઉટ પડે છે કે આ બાકરા આ સિક્યુરિટીવાળા આ ચોરી જાય છે. એટલે આ તો સિમ્પલ દાખલો આપ્યો. અમારા રાહુલ ગાંધી તો ચોખ્ખું મોઢા પર કહે છે કે ચોકીદાર ચોર છે. પણ આ સુરતનો દાખલો આપ્યો, તે રીતનો બીજો એક દાખલો આપ્યો, દર્શનાબેને બાકરા આપ્યા, આ બાકરા બી ચોરાઈ ગયા. એ બાકરા ચોરી કોણ જાય? જો ચોરી જતા હોય તો ચોર હોવો જોઈએ. તો ચોકીદાર રાખો છો તો હવે એ બાકરા કેવી રીતે ચોરાઈ જાય છે એનો અભ્યાસ કરવાની જરૂર છે. જી, આપણે શિક્ષણ ક્ષેત્રે બી હમણાં જોવામાં આવ્યું છે કે વાલીઓની વારંવાર રજૂઆત છે કે શિક્ષણમાં જે એકદમ સરકારી આપણે પ્રાઇવેટીકરણ કરી નાખ્યું છે અને લોકોના છોકરાઓ ભણી નથી શકતા અને વારંવાર રજૂઆત કરે છે, આ બાબતે શું કહેશો? આ મુદ્દો બી અમારો છે કે 1-12 ધોરણમાં જે છોકરા ભણતા હોય એને ફ્રીમાં કોઈ પણ જાતની ફી લીધા વગર એ લોકોને 1-12માં અભ્યાસ કરવા દેવાનો. આજે શહેરની પરિસ્થિતિ જુઓ, તમે જ્યાં રહેતા હોય ને તેના મેં એક દાખલો આપું તમને કે તેના મેં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા છે, પણ એની આજુબાજુ મોટી મોટી શાળાઓ આવી ગઈ કે એ શાળાને કારણે નગર શિક્ષણ સમિતિના છોકરાઓમાં જે જવું જોઈએ, એડમિશન લેવું જોઈએ તે લેતા નથી. અને આ જે મોટી શાળાઓ કે જે મોટી ફી લે છે, આજે 2,50,000 રૂપિયા ફી લે અને શાળા ચલાવે છે. એટલે હું તો ચોખ્ખું કહું છું કે અમારી સરકાર આવી તો આ કામ પહેલું કરશે, 1-12 ધોરણના વિદ્યાર્થીઓને ફ્રીમાં
અભ્યાસ કરીએ અને બાદ પછી જે ફી ભરવી પડે એ વસ્તુ જુદી, એક થી બારમાં તો અમે ફ્રીમાં જ ભરાવાના છીએ. બીજેપી દ્વારા જે માહોલ ઊભો કરી દેવામાં આવ્યો છે કે હિન્દુત્વનો અને જે હુમલો થયો આતંકવાદીનો અને હિન્દુત્વનો માહોલ ઊભો કર્યો છે, તો આ બાબતે શું કહેતો? અરે અમારું શાસન હતું ત્યારે બી અમે છે ને કેટલી વાર આવી સર્જિકલ સ્ટ્રાઇક કરેલી, પણ આમાં લશ્કર એ કામ કરે એમાં ક્રેડિટ લેવાની જરૂર નથી, એમાં લાભ લેવાની જરૂર નથી, એમાં હિન્દુ મુસ્લિમ આવતું નથી. હું તો એવું માનું કે આ લશ્કર કામ કરે છે એને સિક્રેટ રાખવું જોઈએ, એને જાહેર નહીં કરવું જોઈએ. સર્જિકલ સ્ટ્રાઇક કરી એ ગૌરવની વાત છે, પણ એની જાહેરાત અને એની ક્રેડિટ લેવાની જરૂર નથી, એવું હું માનું છું. જી આપણે વારંવાર મનપામાં બી રજૂઆત કરતા હોઉં છો કે આપણે સુરતના આસપાસના વિસ્તાર જે ગામો છે વિસ્તારો છે એમાં પ્રાથમિક સુવિધાનો હજુ સુધી પણ અભાવ રહ્યો છે, અને તો કેટલું કામ કર્યું છે દર્શનાબેને આપણે કહેશો? તમને એક દાખલો આપું કે વરિયાવ તારવારી છે, આજે બી ત્યાં ટેન્કરથી પાણી જાય છે. ઘણી જગ્યા એવી છે કે જ્યાં ટેન્કરથી પાણી, ઘણી સ્કૂલોમાં પૂરા શિક્ષકો નથી. તમે તપાસ કરજો કે શિક્ષકો નથી, એટલે દર્શનાબેન કહેતા હોય કે અમે ખૂબ એ કર્યો છે વિકાસ. પણ હું માનું છું જે લોકોની ઈચ્છા અપેક્ષા હતી ને એવો વિકાસ થયો નથી, એવું વિશ્વાસપૂર્વક. જે આતંકવાદી દ્વારા જે પુલવામા હુમલો થયો હતો અને 40 સૈનિકો માર્યા ગયા હતા, એ બાબતે જો એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી તો કોંગ્રેસના જે સબૂત માંગી રહી છે, તો બીજેપી દ્વારા જણાવવામાં આવ્યું છે કે કોંગ્રેસે પાકિસ્તાનનો પક્ષ લે છે અને પાકિસ્તાનનું ખેંચે છે, તો આ બાબત શું કહેશો? ના, આમાં પાકિસ્તાન કે હિન્દુસ્તાનનો સવાલ આવતો નથી. સવાલ આવે છે કે તમે ક્રેડિટ લેતા હો, તમે એનામાં જસ લેતા હો, તો એનો હિસાબ માંગવાની જવાબદારી એક નાગરિક તરીકે મારો બી હક છે. કોંગ્રેસવાળાની વાત જવા દો, પણ મારો બી હક છે કે ભાઈ કોઈ દાવો કરતો હોય કે અમે આ કામ કર્યું, તો એનો હિસાબ માંગવાનો હક દરેક નાગરિકને છે. હાલમાં જે થોડા સમયથી આ મુદ્દો રાફેલ જે ઘણો ચર્ચાઈ રહ્યો છે કે રાફેલ ખરીદવામાં ભારે ગોટાળા થઈ ગયા છે અને મોદી એના મિત્ર જે રિલાયન્સના છે એને ફાયદો કરવામાં આવ્યો છે, અને કોંગ્રેસ આક્ષેપ કરી છે કે એના આપણે જે ખરીદીના જે કિંમત છે એ દર્શાવવામાં આવો. રાફેલ કોર્ટમાં એવું કહેવામાં આવ્યું કે ભાઈ અમારી પાસે આ ફાઇલ ચોરાઈ ગઈ છે, ત્યાં સાબિત થઈ જાય કે રાફેલમાં ગોટાળો છે. રાહુલજી જે રીતે રાફેલ માટે બોલે છે, ખૂબ અભ્યાસ કરીને બોલે છે, એમને બોલતા નથી. આ દેશમાં અભ્યાસ કર્યા વગર બોલવું એ કંઈ નાની વસ્તુ નથી, એટલે રાહુલ ગાંધી જે બોલી રહ્યા છે રાફેલ માટે ચોક્કસ જે રીતે બોલે છે, અને કોર્ટે બી કીધું છે, કોર્ટમાં બી આ સરકારે જવાબ આપ્યો કે ભાઈ આ ફાઇલ અમારાથી ગુમ થઈ, અમારી પાસે છે નહીં ફાઇલ, અમારાથી કોઈ ચોરી ગયું છે. એટલે રાહુલ ગાંધી આ મુદ્દો લઈને ચાલે છે અને ચાલશે. બાબુભાઈ, ચૂંટણીઓ આવે છે તો કોંગ્રેસના નેતાઓ જે મેઇન લીડરના નેતા જે ધારાસભ્યો છે એ કોંગ્રેસમાંથી રાજીનામા આપીને બીજેપીમાં જોઈન થાય છે, તો આ હાઇજેક કરી રહ્યા છે, તો એ બાબતે શું કહેશો? આ બીજેપીનું ટોટલ પ્લાનિંગ છે, જ્યાં બીજેપીને એમ લાગે છે કે અમે અહીંયા 5,000-10,000 વોટે માઇનસ છે, એવી જગ્યાએ અમારા કોંગ્રેસના ધારાસભ્ય, અમારા કોંગ્રેસના સરપંચ જોને એ લોકો લોભ આપીને લાલચ આપીને લઈ જાય છે. એ સીટ લોકસભાની સીટ જીતવા માટે જ આ બધું આખું ષડયંત્ર છે, અભ્યાસ કરીને આ લોકો ષડયંત્ર બનાવ્યું છે. પણ એટલું યાદ રાખજો કે કોંગ્રેસમાંથી જે ગયા છે ને એ હરીને જ આવ્યા છે. વિધાનસભામાં બી તમે જુઓ મોટાભાગે બધા જ હારી ગયા છે, એટલે અમને એનો અફસોસો નથી. જે કોંગ્રેસી છે અમારા જેવા તે છે અને રહેશે. જે હમણાં આપણે જે ચૂંટણી પ્રચાર કરવા જઈ રહ્યો છે, કયા મુદ્દાઓ આપણે જનતાને જણાવવાનું? મેઇન મુદ્દો તો છે રાહુલ ગાંધીએ જે 72,000 છોકરાઓને માફી, 33% મહિલાને દરેક જગ્યાએ સ્થાન આપવું, કોર્પોરેશનમાં નોકરી હોય કે દરેક જગ્યાએ, પછી શિક્ષિત બેરોજગારને 24,00,000 નોકરીઓ આ રાહુલ ગાંધી અપાવશે. અરે તમને એક દાખલો આપું કે સુરત મહાનગરપાલિકાનું મહેકમ 88માં બનેલું, 88માં મારી પાસે કોપી છે. આજ દિન સુધી હા મહેકમમાં સુધારો કર્યો, જેમ હદ વિસ્તરણ થતું ગયું તેમ સુધારો કર્યો, પણ નવું મહેકમ આજ દિન સુધી આ ભાજપ શાસકોએ બનાવ્યું નથી, એનો હું વિશ્વાસપૂર્વક કહું છું.
અને આજે જો સુરત મહાનગરપાલિકામાં ક્લાસ 1, 2, 3, 4 2023માં 5,800 માણસ રિટાયર થાય છે. આ ભાજપ શાસકોને હું અત્યારથી ચેકું છું કે આ રિટાયર થનારની આજથી જ અત્યારથી જ આચારસંહિતા ઉઠે એટલે એની પ્રક્રિયા ચાલુ કરો, નહીં તો આ સુરત મહાનગરપાલિકામાં અંધેર મચી જશે એવું વિશ્વાસપૂર્વક. જી આખરમાં તો 23 એપ્રિલે મતદાન છે, તો મતદારોને આપણે કેવી રીતે અપીલ કરશો મતદાન કરવા માટે? હું તો અપીલ કરું છું કે દરેકે પોતાનો મતનો ઉપયોગ કરવો જોઈએ. સવારે, હમણાં ગરમીની સિઝન છે તો સવારે મોર્નિંગમાં જઈને વોટિંગ કરવું જોઈએ. અને અપીલ કરું છું કે દરેક જણે પોતાનો મતનો ઉપયોગ કરવો જોઈએ. જય હિન્દ, જય ભારત.